जय श्री राम। श्री मनोकामना सिद्ध हनुमान जी मंदिर महुआ नवा कुंभारवाड़ा आज रोज 26/1/2024 रोज 26મી જાન્યુઆરી गणतंत्र दिवस निमित्ते बटुक भोजन राखेल छे। बटुक भोजनना दाता खोडियार ट्रेडिंग वाला संदीप भाई। जय सिया राम। सर्व हिंदुस्तान वासियों ने 26મી જાન્યુઆરી रिपब्लिक डे ने खूब शुभकामना। जय श्री राम। जय सिया राम। जय सिया राम। श्री मनोकामना सिद्ध हनुमान जी मंदिर महुआ नवा कुंभारवाड़ा आज रोज 26 જાન્યુઆરી रिपब्लिक डे नी सर्व तमाम जनता ने हार्दिक शुभेच्छा। आजनु बटुक भोजन खोडियार ट्रेडिंग वाला संदीप भाई तरफ थी राखवामां आवेल छे। बटुक भोजन करावा माटे अमित भाई परमार नो संपर्क करो 9424167636। घनश्याम भाई कन्हैया 9421811294। तमारा घरे आवता तमाम सत्संगों में बटुक भोजन करावी आपशुं अमे। जय सिया राम। श्री मनोकामना सिद्ध हनुमान जी मंदिर महुआ नवा कुंभारवाड़ा आज रोज स्वतंत्र गणतंत्र दिवस
રહેજો બાપા, વચમાં નહીં આવતા. હાલતા રહેજો. હલો બાપા, બાળકો હલો. એ ભાઈબંધ હાલતા રહેજો. જય સિયારામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા નવા કુમારવાડા. આજ રોજ 26 જાન્યુઆરી રિપબ્લિક ડેની સર્વ તમામ જનતાને હાર્દિક શુભેચ્છા. આજનું બટુક ભોજન ખોડિયાર ટ્રેડિંગવાળા સંદીપભાઈ તરફથી રાખવામાં આવેલ છે. બટુક ભોજન કરાવવા માટે અમિતભાઈ પરમારનો સંપર્ક કરો. 96 24 76 36. ઘનશ્યામભાઈ કનૈયા 94 281 81 294. તમારા ઘરે આવતા તમામ પ્રસંગોમાં બટુક ભોજન કરાવી આપશું અમે. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા નવા કુમારવાડા. આજ રોજ 26/1/2024 રોજ 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ નિમિત્તે બટુક ભોજન રાખેલ છે. બટુક ભોજનના દાતા ખોડિયાર ટ્રેડિંગવાળા સંદીપભાઈ. જય સિયારામ. સર્વ હિન્દુસ્તાનવાસીઓને 26મી જાન્યુઆરી રિપબ્લિક ડેની ખૂબ શુભકામના. જય શ્રી રામ. જય સિયારામ. Bye.
જય સિયારામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા નવા કુંભારવાડા આજ રોજ સ્વતંત્ર ગણતંત્ર દિવસ રામ નામ વગર ભાઈ જાગવું ન કામું. હા લાઈનમાં હો. હલો બાપા, હાલતા રહેજો બાપા પંચાયતી લઈને. લાઈનમાં રહેજો બાપા, વચમાં નહીં.